नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। धोरण 5 विषय पर्यावरण। पर्यावरण विषय में आज आप छेल्लो पाठ एटले के 23मो पाठ अमे गुजराती एना विषे शीखीशू। तो चलो शीखवानी शुरुआत करी दईए। विद्यार्थी मित्रों, तमे बधा गुजराती तो छो ज बराबर, तो चलो गुजरात विषे आज आ पाठ में आप थोड़ घणू शीखी लईए। शुरुआत छे कि क्रिकेटना मैदान में सौ मित्र एकठा थया, परंतु आज भव्य रमवा आव्यो न होय। बधा तेना घरे तेने बोलावा गया। बेल वगाडता ज भव्यनी मव्वीए बारणू खोली सौए अंदर बोलाव्या। अंदर पहोंचतानी साथे सौना कान पर भव्य अने तेनी बहेन मैत्रीनो अवाज संभळ्यो। तेओ गीत गाई रह्या हता। भव्यनी मम्मीने सौने इशाराथी शांतिथी बेसवा कह्युं। गीतना शब्दो हता, जय जय गरवी गुजरात, जय वय गरवी गुजरात। विद्यार्थी मित्रों, अहींया भव्य अने एनी फ्रेंड विषेनी वात लखेली छे कि भव्य आजे रमवा आव्यो हतो नहीं, एटले बधा एना घरे गया। अने एना घरे गया त्यारे एनी भव्य अने तेनी बहेन बन्ने गीत सांभळता। अहींया एक गीत आपेलुं छे, जे गीत तमने घणा विद्यार्थीओने खबर पण नहीं होय कि आ कयुं गीत छे बराबर, अने एना लेखक कोण छे। तो आपणे जोई लईए आ पेला गीत अने पछी आपणे कहीशुं कि एना लेखक कोण छे बराबर। तो जय जय गरवी गुजरात, जय जय गरवी गुजरात, दीपे अरुणु प्रभात, ध्वज प्रकाश शे जळ जळ कसुंबी, प्रेम शौर्य अंकित, तू भणव भणव निज संतति सहुने, प्रेम भक्ति नी रीत ऊंची तुज सुंदर जात, जय जय गरवी गुजरात। उत्तर मां अंबा मात, पूर्व मां काली मात, छे दक्षिण दिश मां करंत, रक्षा कुंतेश्वर महादेव, ने सोमनाथ ने द्वारकेश, ए पश्चिमी कीरा देव, छे सहाय मां साक्षात, जय जय गरवी गुजरात। नदी तापी नर्मदा जोई, महीने बीजी पण जोई, वळी जोया सुभटना जुद्ध रमण ने रत्नाकार सागर, पर्वत परथी वीर पूर्वजो दे आशीष, जय जय संपे सौहे सौ जात, जय जय गरवी गुजरात। ते अणहीलवाड़ना रंग, ते सिद्धराज जैसे, ते रंग थकी पण अधिक सरस संग, रंग थशे सत्वरे मात, शुभ शकुन दिसे मध्यान्ह, शुभ से वीती गई छे रात, जन गुंभे नर्मदा साथ, जय जय गरवी गुजरात। विद्यार्थी मित्रों, आ काव्य आपणे जोयुं अने आना लेखक छे कवि नर्मद, जेणे आ बहु सुंदर एवी कविता लखी छे। एक कवितानी अंदर तमे जुओ के बधी दिशाओ विशेनी माहिती छे, बधी दिशाओमां जे जे पर्वतो छे के पछी नदीओ छे एना विशे माहिती अंदर आपेली छे, छे ने कि नर्मदा तापी पछी गुजरातमां जे अणहीलवाड अने सिद्धराज जयसिंह छे ए बेनी बी वात करेली छे बराबर। એટલે કે આ કવ્યની અંદર બહુ જ સારી એવી કવિ નર્મદે ગુજરાતને એક નાની કવિતાની અંદર આખા ગુજરાતને વણી લીધેલા છે। ગીત પૂરું થતાં જ સૌ મિત્રો તાળીઓ વગાડતા વગાડતા ભવ્યને મળવા તેના રૂમમાં ગયા। ત્યાં ભવ્યની સાથે તેની બહેન મૈત્રી, ભવ્યના કાકા અને મામા બેઠા હતા। ભવ્યના કાકા હાર્મોનિયમને, મામા તબલા વગાડવામાં નિપુણ હતા। સૌ મિત્રોના આવવાથી ભવ્ય પણ ખુશ થઈ ગયો હતો। ભવ્યના મિત્ર જયે કાકાને પૂછ્યું, કાકા કયું ગીત હતું? મેં પહેલી વાર જ સાંભળ્યું। કાકાએ સવિસ્તાર જવાબ આપ્યો, આ ગીત આપણા ગુજરાતની ઓળખ અને ગુજરાતનું ગૌરવ વધારનાર ગીત છે। આ ગીતમાં ગુજરાત રાજ્યની ભૌગોલિક સ્થિતિ અને વિશિષ્ટતાઓનું વર્ણન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે। ગુજરાત રાજ્યની સ્થાપના 1960ના રોજ થઈ હતી। હાલમાં ગાંધીનગર તેનું પાટનગર છે। કવિ નર્મદ દ્વારા આ ગીતની રચના કરવામાં આવી હતી। ભવ્ય તેની શાળામાં ગુજરાત રાજ્યની સ્થાપના દિન નિમિત્તે આ ગીત ગાવાનું છે। અમે તેની તૈયારી કરતા હતા। વિદ્યાર્થી મિત્રો, ભવ્ય જ્યારે ગીત પૂરું થઈ ગયું પછી એના રૂમમાં ગયો ત્યારે એની તેની બેન અને તેના બધા દોસ્તો ત્યાં હતા, એ બધું જોઈ અને ભવ્ય ખુશ થઈ ગયો। જ્યારે ભવ્યના કાકા અને તેના મામા પણ ત્યાં હતા, ભવ્યના કાકા હાર્મોનિયમ અને તેના મામા તબલા વગાડવામાં નિપુણ હતા। ભવ્યના મિત્ર જે જય હતો એણે એના કાકાને પૂછ્યું કે કાકા કયું ગીત હતું? મેં તો પહેલી વાર સાંભળ્યું છે। એટલે એના કાકાએ કીધું
કે આ ગીતો શું છે આપણા ગુજરાતની ઓળખ અને આપણું ગુજરાતનું ગૌરવ વધારનાર ગીત છે. ગુજરાત રાજ્યની ભૌગોલિક સ્થિતિ અને વિશિષ્ટતાઓનું વર્ણન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવેલું છે આ કાવ્યની અંદર. આપણા ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960 રોજ થઈ હતી અને અત્યારે એનું પાટનગર છે ગાંધીનગર. જો વિદ્યાર્થી મિત્રો, આ રહ્યો આપણો ગુજરાતનો નકશો. આપણો આ ગુજરાતના નકશાની અંદર તમે જોઈ શકો છો કે 33 જિલ્લા આવેલા છે. કેટલા જિલ્લા આવેલા છે? 33. અને આ 33 જિલ્લાની અંદર 250 તાલુકા આવેલા છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદરથી આ કર્કવૃત પણ એક પસાર થઈ શકે છે, બરાબર? જે ત્રણ વૃત છે, કર્કવૃત, મકરવૃત અને વિષુવવૃત, આ ત્રણ વૃત છે એમાંથી કર્કવૃત જે છે એ કર્કવૃત આપણે ક્યાંથી પસાર થાય છે? ગુજરાતમાંથી પસાર થાય છે. બાકી તમે જોઈ શકો છો કે અલગ અલગ કલરની અંદર જુદા જુદા શું આપણા જિલ્લા બતાવેલા છે. ગુજરાતમાં તમે આ બ્લુ કલરનો ભાગ દેખો છો એ બધો શું છે? પાણીનો ભાગ છે, એટલે કે એ દરિયો છે, બરાબર? કયો દરિયો છે? તો અરબ સાગર છે. કયો સાગર છે? અરબ સાગર. ગુજરાતમાં બે અખાત પણ આવેલા છે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત, બરાબર? ગુજરાતમાં એક પાકિસ્તાન દેશ સાથે પણ જોડાયેલો છે. આ બાજુ બીજું રાજ્ય છે, સોરી બીજો દેશ છે રાજસ્થાનનો, અને આ બાજુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, એટલે કે ગુજરાતની સીમાઓ આવી રીતે બીજા દેશો સાથે પણ જોડાયેલી છે, બરાબર? એટલે કે ગુજરાતની અંદર 33 જિલ્લા અને 250 તાલુકા આવેલા છે. દેવ બોલ્યો, હા કાકા, અમને પણ શીખવવામાં આવ્યું હતું કે આપણું ગુજરાત આશરે 1600 કિલોમીટર જેટલો સૌથી લાંબો દરિયો કિનારો ધરાવતું રાજ્ય છે. જેથી મિત્રો મેં બતાવ્યું હતું તમને કે આ રહ્યો દરિયા કિનારો, કે આપણું જે ગુજરાત રાજ્ય છે એનો સૌથી લાંબો દરિયા કિનારો છે જે 1600 કિલોમીટર જેટલો લાંબો છે. ગુજરાતના 15 જિલ્લાઓને દરિયાની સીમા આડે છે. આપણું ગુજરાત રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ દેશમાં 6ઠું અને વસ્તીમાં 9મા ક્રમનું મોટું રાજ્ય છે. ગુજરાતનું ક્ષેત્રફળ 196,024 ચોરસ કિલોમીટર, એટલે કે ભારતના કુલ વિસ્તારના 5.97% છે. શિવે વાત આગળ વધારતા કહ્યું, ગુજરાતના ઉત્તર ભાગમાં કર્કવૃત થાય છે. ભવ્યથી પણ બોલ્યા વગર ન રહેવાયું. તેણે કહ્યું, ગુજરાત રાજ્યની જમીન સીમા પાડોશી દેશ પાકિસ્તાન સાથે અને ભારતના 3 રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે. આ ઉપરાંત ગુજરાત ભારતનું એક એવું રાજ્ય છે કે જેને બે અખાત, એટલે કે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કીધું એ પ્રમાણે કે ગુજરાતનો દરિયા કિનારો છે સૌથી લાંબો દરિયા કિનારો, 1600 કિલોમીટર જેટલો દરિયા કિનારો આપણો લાંબો છે, બરાબર? પછી આપણે બીજું જોઈએ તો ગુજરાત રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ દેશમાં 6ઠું સ્થાન ધરાવે છે, જ્યારે વસ્તીની અંદર કયું સ્થાન ધરાવે છે? 9મા નંબરનું. બીજો કે ગુજરાતનું જે ક્ષેત્રફળ, તમે ગણિતની અંદર ક્ષેત્રફળ વિશે શીખતા હશો, બરાબર? તો ક્ષેત્રફળ કેટલું છે? તો 196,024 ચોરસ કિલોમીટર જેટલું છે. બીજું કે ઉત્તરની અંદર, ગુજરાતની ઉત્તરની અંદર શું પસાર થાય છે? મેં તમને કીધું તે પ્રમાણે કર્કવૃત, બરાબર? બે અખાત પણ આપેલા છે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત, આવી રીતે બે અખાત પણ આપેલા છે. ગુજરાતની જમીન સીમા, તમને કીધું એ પ્રમાણે કે એક દેશ પાકિસ્તાન સાથે અને બીજા 3 રાજ્યો જે આપણા ભારત દેશના રાજ્યો છે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે. આગળ છે કે 5 નંબર 206 પરના નકશામાંથી નીચે આપેલા પ્રશ્નના જવાબ શોધીને લખો કે ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા છે? તો તમને કીધું એ પ્રમાણે કે ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા આવેલા છે. ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું કે સૌથી મોટો, તમને બતાવ્યું હતું કે આ બધામાં સૌથી મોટો તમને કચ્છ જિલ્લો દેખાય છે, બરાબર? આગળ છે કે ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો ડાંગ. અને કર્કવૃક પસાર થતું હોય તેવા ભારતના કોઈ પણ 3 જિલ્લાના નામ આપો. તો કચ્છ, મહેસાણા અને સાબરકાંઠા. જો અહીંયાથી પસાર થાય છે કર્કવૃક, તો આપણે કચ્છમાંથી પસાર થાય છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, બરાબર? ત્યાંથી આપણે શું કર્કવૃત પસાર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજની આપણી વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી વળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર.